નમસ્કાર, ZS TVમાં હું દીપ્તિ બ્રહ્મભટ્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ વાત કરીએ તો કેનાલની મરામત કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે. વીરપુર તાલુકામાં પસાર થતી સુજલામ સુફલામાં મુખ્ય કેનાલમાં અવારનવાર ગાબડા પડવા તેમજ કેનાલો લીક થવાના બનાવો વધી રહ્યા છે, જેને લઈને અવારનવાર ખેડૂતોને મોટા પાયે નુકસાની સહન કરવી પડે છે. ત્યારે વીરપુર તાલુકાના ધોરાવાડા ગામ પાસે પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં છેલ્લા સમયથી 5 ફૂટ જેટલો ભંગાણ સર્જાયો છે. જોકે સદનસીબે હજુ સુધી પાણી લીકેજ થયું નથી, પણ હાલના સમયમાં જો કેનાલની મરામત કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટના ઘટી શકે છે અને ખેડૂતોના ઊભા પાકમાં ભારે નુકસાની થવાની પૂરી શક્યતા આજુબાજુના ખેડૂતો જોઈ રહ્યા છે. કેનાલની બાજુમાં તબેલા સહિત 2-3 મકાનો છે. કદાચ અવારનવાર સમયમાં કેનાલનું રિપેરિંગ કરવામાં નહીં આવે તો તબેલા સહિત મકાનોને ભારે નુકસાની વેઠવાનો વારો આવશે અને અણધાર્યું ગાબડું પડવાથી જાનમાલ અને પશુ સંપત્તિને મોટું નુકસાન પણ થઈ શકે તેવી ચિંતા કેનાલની આજુબાજુના વિસ્તારના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. કેનાલ વિભાગના કર્મચારીઓને જાણ કરવા છતાં હજુ કોઈ તપાસ માટે આવ્યું નથી. આજુબાજુના લોકોની માંગણી છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પહેલાં વહેલી તકે સુજલામ સુફલામ કેનાલના અધિકારી સ્થળની મુલાકાત લઈ ચકાસણી કરી તેની મરામત કરાવે, જેથી ખેડૂતોને કોઈ અણધારી આફતનો સામનો કરવાનો વારો ન આવે. અમિત કોઠારી, ZS TV, મહીસાગર.